नमो अरियंताणम नमो सिद्धाणम नमो वायरियाणम नमो वज्जायाणम नमो लोहे सौ वसावुणम ऐसो पंच नमुकारो सौव पाव पणासनो मंगलानम च सौवेशी परमम वै मंगलम मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मो स्तु मंगलम प्रवचन नो विषय छे। प्रश्न पूछे गौतम गंधर अने उत्तर आपे वीर तीर्थंकर। कोई अज्ञात अने अनामी करता ए बनावेलो 64 गाथा अने 48 प्रश्न उत्तरती सुशोभित गौतम पृच्छा नामनो आ ग्रंथ चरम तीर्थपति परमात्मा महावीर अने प्रथम गणधर श्री गौतम स्वामीजी आ गुरु अने शिष्यनो एक प्रेमार संवाद एक स्नेहभरी चर्चा अने दुनिया नो एक एवो रिवाज पड़ो छे के एक नियम छे के एक करुण वास्तविकता छे जे पण गणो ते बे संबंध मा जोड़ायेली व्यक्ति ने जेम जेम समय पसार थाय एटले परस्पर वातो चीतो करवानो रिवाज ओछो थतो जाय छे। फरी वार बताऊं जेम जेम बे संबंधोना क्षेत्रनी अंदर मा व्यक्ति आगळ वधे छे पछी माता पिता होय पति पत्नी होय भाई भाई होय बेन बेन होय भाई के बेन होय के पछी गुरु के शिष्य होय कोई पण व्यक्ति होय शुरू शुरू में नवो नवो संबंध होय एटले बातचीत नो दौर बातचीत नो संबंध बोलवानी वातो खूब बधी होय ज्यारे पति पत्नी नथी बन्या होता एवा छोकरा छोकरीओ ज्यारे शुरू शुरू नी अंदर में एटला बधा प्रेम नी अंदर में मुक्त होय के कलाक अर्धो कलाक बे बे कलाक चार चार कलाक फोन ऊपर वातो करनारा जोया छे पछी एज ज्यारे पति पत्नी बने छे अने धीरे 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 ए संबंध ज्यारे जूनो पुराणो वासी उदासी बने छे पछी पति पत्नी ने वाद करवानो पण समय नथी होतो कदाच बातचीत करवानो विषय ए लोकोने शोधवो पड़े शेनी ऊपर बातचीत करवानी। आ एटला माटे बताऊं छुं के गुरु गौतम स्वामी जी अने परमात्मा महावीर नो एक अजब नो संबंध हतो अजब नो ऋणानुबंध हतो के जेम जेम पर्याय वधतो गयो गौतम स्वामीजी नो एम प्रभु तरफ वधु ने वधु निखालस बनता गया वधु ने वधु प्रभु नी साथे वातो करता गया पूछता गया। अने एक बात छे परमात्मा अने भक्त होय तो वधारे जवाबदारी बोलवानी भक्त नी रहे छे गुरु अने शिष्य होय तो वधु जवाबदारी शिष्य नी होय छे गुरु ने पूछा करवानी पूछ्या पछी गुरु जवाब न आपे तो गुरु कदाच गुनेगार बने छे परंतु वगर पूछे गुरु क्यारे सामेथी कोई जवाबो नथी आपवाना ए तो जवाबदारी बने छे शिष्यनी। ऊपरना लेवलनी व्यक्ति साथे संबंध राखवो होय तो नीचेना लेवलवाली व्यक्तिए वधु एनी साथे संबंधो वातचीत करवी पड़े। तमे कोईने पण गुरु तरीके स्वीकार्या हवे तमे वंदन करवानी अंदरमां जाओ तो गुरु ने कई कायम माटे बोलवानी जवाबदारी नथी गुरु तो प्रवचन आपता रहा लोकोनी साथे बोलता रहा गुरु बोली बोली ने थाकेला होय आपणने कई जाणवानी जिज्ञासा होय आपणने कई समझवानी झंखना होय आपणने कई क जाणवू छे एवू एक मनमा भाव होय तो आपणे सवाल पूछिए गुरु ने अने पछी गुरु नी जवाबदारी छे शिष्यनी पहली जवाबदारी छे प्रश्न पूछवानी अने पछी गुरुनी जवाबदारी छे संपूर्ण रीते एने समाधान थाय एवो जवाब आपवानी। पण गुरुनी पासे वंदन करवा माटे आवे एते बेसी रहे हवे गुरु के बोलो शुं काम हतुं नहीं भाई साहेब आप फरमाओ अरे भाई गुरु केटलुं फरमावे गुरु तो प्रवचनो आपीने थाक्या छे वाचनाओ आपीने थाक्या छे शिष्योने भणावी भणावीने थाक्या छे तमारा जेवा अनेक लोकोनी साथे बोलीने गुरु तो छेवटे कंटाळ्या छे तमने जाणवानी जिज्ञासा होय तो तमे तमारी जिज्ञासा व्यक्त करो पछी गुरुनी जवाबदारी छे के संपूर्ण रीते समाधान थाय एवो एक जवाब गुरुए शिष्यने आपवो ज पड़े कदाच न आपी सकता हो तो एम कही सके आजे जरा थाक्यो छू आवतीकाले आपीश तो चालशे ए चाली सके पण पहली जवाबदारी हमेशा शिष्यनी होय छे अने पछी गुरुनी जवाबदारी बनती होय छे।
आ एक संबंधनी मोटी रूपरेखा आ संबंधोनु समीकरण प्रभु महावीर अने गुरु गौतम नी अंदर मा आपने अद्भुत जोवा माटे मले छे। गौतम स्वामी जी पूछता ज गया जे जे वस्तु मन मा याद आवती गई जे जोता गया समाज नी अंदर मा हरता फरता रहता जे जे पण एमने पीड़ाता प्रश्नों मूंझवती समस्याओं दिखाती गई अने बधानु समाधान प्रभु नी पासे थी प्राप्त करता गया। एटले पहली जवाबदारी उपाड़ी छे गुरु गौतम स्वामी जी ए पूछवानी अने बीजी जवाबदारी परमात्मा ए वहन करी छे जवाब आपवानी। प्रभुए क्यारे सवाल कापियो नथी, प्रभुए क्यारे एवुं नथी कीधुं आ बधुं तने जाते खबर पड़ी जाय, तू भणेलो छे, तू होशियार छे, 14 पूर्वनो पारगामी छे, सिद्धांतनो सागरनो पारगामी छे, जाते जवाब शोधी ले, दर वक्ते गुरु पर केम डिपेंड रह्या करे छे। नो, प्रभुना मुखमांथी आ जवाब नेवर क्यारे पण निकळ्यो नथी। गौतम स्वामीजीए सवाल पूछ्यो नथी अने प्रभुए एनो जवाब आप्या वगर रह्यो नथी। आ गौतम पृच्छा ग्रंथमांथी पति पत्नी ने पण एक जीवन संबंधोने मधुर बनावानी एक वात जाणवा माटे मळे छे। भले कदाच तमे पति छो, थोड़ा इगोइस्ट छो, थोड़ो अहंकार छे, कदाच तमने पति होवानुं एक स्टेटस छे, तमने पति होवानुं एक मालिकीपणानो भाव छे, कदाच तमे सामेथी पति साथे वातचीत न पण करो नेचरना कारणे, पुरुष सहज ईगो ना कारणे, पण समर्पित थईरी एवी स्त्री ज्यारे तमने सामेथी पूछवा माटे आवे आजे केवुं रह्युं ऑफिसनी अंदरमां, आजे बार सारुं रह्युं, आजे ओली डील थवानी हती शुं थयुं, आजे पेलो नवो सौदो थवानो हतो शुं थयुं, आजे पेली एक नवा बिजनेसनी वात चालू हो तेनुं शुं थयुं, हवे तने शुं खबर पड़े, हवे तू तारुं घरनुं काम संभाळ ने मने मारुं काम करवा दे ने। आवो जवाब आपीने जो मोढुं तोड़ी लेवातुं होय तो एने पतिनी जवाबदारी उपाड़ी नथी। पत्नीए पूछ्युं छे तो पतिनी जवाबदारी छे के एने जवाब व्यवस्थित आपवो ज पड़े, नथी आपवो थाकी गया छे अथवा तो ए जवाब एने आपवो नथी तो एने बीजी रीते कही सके, आ बहु सारू रह्युं, अमारी धंधानी सिक्रेट छे, बिजनेसनुं सिक्रेट छे, तने कहेवाय एम नथी, पण बहु सरस छे, ओके बहु सरस चाले छे, बस आटलू पण तमे कहो तो पण चाले, तने शुं खबर पड़े, तारे शुं काम छे, तू तारू संभाळ, तारू घरनू काम छे, मारू ऑफिसनू काम छे, अमारी वातमां तमारे माथुं नहीं मारवानुं, आवा कोई पण शब्दो जो बोलवा तैयार थाव, डायलॉग आवा बोलवा तैयार थाव तो गुरु गौतम स्वामीजी अने प्रभु महावीरनो संबंध आपणने अटकावे छे। नो दोस्त, आ न चाली सके। भगवान कहे छे गौतम स्वामीजीना दरेक सवालोनुं संपूर्ण समाधान थाय एवा मे जवाबो आप्या, तो तारी पण जवाबदारी छे કે તારી સાથે જોડાયેલી જે વ્યક્તિ હોય, ઘણા એવા નાનકડા બાળક હોય છે, બહુ બોલકા, બહુ હસિયા, બહુ દિમાગવાળા, એક્ટિવ, નાની ઉંમર છે પણ એટલા બધા સવાલો, હજાર હજાર સવાલો એના મનમાં પેદા થતા જાય અને મમ્મી અને પપ્પાને પૂછતા જાય। હવે માતા પિતા પોતાના કામમાંથી ઊંચા નથી આવતા, મમ્મી પોતાના મોબાઈલમાંથી, કીટી પાર્ટીઓમાંથી ને ફ્રેન્ડ્સમાંથી ને બીજામાંથી ઊંચી ના આવે, પપ્પા એના બિઝનેસમાંથી ઊંચા ના આવે, એટલે પછી છેલ્લે કંટાળીને જો આ બધું પૂછપૂછ નહીં કર્યા કરવાનું, તારા સવાલો બહુ મગજની અંદરમાં હોય છે, બધું છે ને વાંચીને બધું કરી લે, આમ કરી લે, એમ કરીને બાળકની જિજ્ઞાસા ઉપર તમે એક કૂચડો ફેરવવાનું કરો છો, બુલડોઝર ફેરવવાનું કામ કરો છો, ન ચાલી શકે। તમારી જવાબદારી છે, તમારે એને સમાધાન આપવું જ પડે, ભલે તમે સામેથી ન કહો પણ જિજ્ઞાસુ બાળક છે, એને જાણવાની ઝંખના છે। મેં એવા કેટલાય બાળકો જોયા છે, મમ્મીઓ લઈને આવે મારી પાસે, સાહેબ આની પાસે એટલા બધા સવાલ છે, એટલા બધા સવાલ છે, સાહેબ એ જવાબ તો મારી પાસે નથી, આપ બધા સવાલ આપો ને, પછી કે બેટા પૂછને ગુરુદેવને તારા મનમાં શું શું સવાલો હતા। હવે એ છે ને બાળક મને પૂછી ન શકે, કારણ કે પહેલી વાર મારી પાસે આવ્યો, હજી એટલો બધો બાળકનો સંબંધ થયો નથી મારી પાસે, માની સાથે તો બાળક નિખાલસ છે, તદ્દન ખુલ્લો રહેલો છે, એટલે માને બધું જ પૂછી શકે। પછી મા શું કે, તું તમને બહુ બધા સવાલો પૂછે છે, જરા પૂછને ગુરુદેવને પૂછને। અરે ભાઈ, પણ એ ગુરુની સાથે હજી એને સંબંધ થયો નથી, એટલો બધો આત્મીય સંબંધ, એટલો અંતરંગ સંબંધ નથી થયો, જ્યારે થશે ત્યારે ગૌતમ સ્વામીની જેમ નિખાલસ તીર્થ બનશે અને બધા જ સવાલો જ્યારે પૂછી લેશે, પણ હજી સંબંધ થયો નથી, એકવાર સંબંધ જોડાવા દો, પહેલી વાર તમે લઈ આવ્યા અને પહેલી વાર બાળક બધા સીધા સવાલો પૂછવા મળે, અને યાદ રાખજો પ્રશ્ન ત્યાં પૂછી શકાય છે જ્યાં તમારી આત્મીયતા હોય, બાકી તમે દુનિયાને કોઈને ક્વેશ્ચન નથી કરી શકતા, હાઉ આર યુ, ક્યાં ગયા હતા, કેમ મોડા પડ્યા, ક્યારે આવો છો, આ બધું છે ને તમે ક્યાં પૂછી શકો છો, જ્યાં તમારી એકદમ આત્મીયતા હોય, જ્યાં તમારો સંબંધ વધુ ડીપની અંદરમાં, ગહેરાઈની અંદરમાં ગયો હોય ત્યાં તમે આ પૂછી શકો, બાકી બીજે તમે પૂછી પણ નથી શકતા। હવે
જ્યારે ગુરુ ગૌતમ સ્વામીજી આ એક એક સવાલો પૂછતા ગયા અને મહાવીર પરમાત્મા અદભુત સમાધાન આપતા ગયા, આ ગ્રંથ આપણને કેટલું બધું શીખવાડે છે. આ ગ્રંથ દ્વારા કેટલી બધી સંબંધોની એક આટી ગૂટી પણ શીખવા માટે મળે છે. ચલો એને જાણતા જઈશું અને વિચારતા જઈશું. ગૌતમ સ્વામીજીએ પરમાત્માને આ 25મા નંબરમાં તો બહુ અદભુત સવાલ પૂછ્યો, એવો માનવિક સવાલ પૂછી લીધો છે. કદાચ કેટલાક લોકોની આ એક નબળી કડી છે, એક દુખતી રગ છે, કેટલાક લોકોના મનની આ બહુ મોટી સમસ્યા છે કે વૈભવ છે, પૈસા છે, ધનના ઢગલા છે, સમાજમાં પ્રતિષ્ઠા છે, યશ કીર્તિ આબાદી છે, ઇજ્જત છે, બહુ મોટા સંઘના પ્રમુખ છે, બહુ મોટા સંઘની અંદરમાં પદાધિકારી છે, સમાજ સેવક રહેલા છે, અને રાજકીય ક્ષેત્રની અંદરમાં પણ બહુ આગળ વધેલા છે, પરંતુ આ બધાની સાથે એને એક ખોટ કાયમ માટે ખૂંચ્યા કરતી હોય છે, એને સંતાન નથી થતું, સંતાન નથી. એટલે શું થાય ખબર, સંતાન નથી હોય એટલે લોકોની નજર એની ઉપર પૂછ્યા કરે, ભાઈ લગ્નને આટલા વર્ષ થયા હજી સંતાન નથી થયું, કોઈ તકલીફ છે, ડોક્ટરને જઈને બતાવો ને, ફલાણું કરો ને. અને આ દુનિયાની એક નિયમ છે, દુનિયાને છે ને દુખતી નસને પકડવાની બહુ એક કુટેવ છે. હવે તમે એ નથી માનતા કે આ વ્યક્તિને આવું પૂછવાથી એના દિલમાં કેવો ઘા લાગતો હોય છે, કેવું અંતરનું એનું મન અકળાતું હોય છે. ભાઈ શું કામ તું મારી જીવનમાં પંચાત કરે છે, નથી થતું સંતાન અમને, તો અમને તકલીફ હશે ને, તું કેમ આટલો બધો ડાયો થવાની અંદરમાં આવે. અને વરી પાછું જો એમાં એની આજુબાજુની બધી જ બહેનપણીઓને દીકરા થઈ ગયા લગ્ન પછી, અને એને ન થયા હોય, અને પછી એ નિસંતાન સ્ત્રી જ્યારે પાર્ટીની અંદરમાં જાય એટલે બધી જ બહેનો એનું માથું ખાઈ જાય, કેમ પ્લાનિંગ નથી કર્યું, ફલાણું નથી કર્યું, તમને સંતાન કેમ નથી થતા, જોઉં તને બતાવું છું, આ ડોક્ટરની પાસે જા, આ ફલાણું કર, એટલી બધી સલાહ મગજની અંદરમાં આપે. એક તો દુઃખ તો ઓલરેડી છે જ, પરિવારમાંથી, સમાજમાંથી, પોતાના સર્કલમાંથી આવા બધા સવાલો જયારે પૂછવાની અંદરમાં આવે, એ સ્ત્રીને એમ થાય કે મરી જવું, ખતમ થઈ જવું, મને સંતાન સુખ કેમ નથી મળ્યું, હું સંતાન વગરની કેમ બની, ભગવાને મને બધું જ આપ્યું તો મને સંતાન કેમ ન મળ્યું, હું સંતાન વગરની કેમ બની. આવા બધા મનના જે મૂંઝવણ ભર્યા સવાલ છે, એ સવાલ આ ગૌતમ સ્વામીજીએ પકડ્યો છે. ઘણાને સંતાન થતા નથી અને ઘણાને સંતાન થયા પછી જીવતા નથી, બહુ નાની ઉંમરમાં સંતાનો મરી જતા હોય છે. તો આ કેમ, શું થયું આની પાછળનું કારણ, એ પરમાત્માએ તો નિયમ બતાવ્યા છે, પણ આપણે બહુ વિસ્તારથી જાણવું છે. કે એક એવો હિન્દુસ્તાનનો ફિગર બતાવે છે, ઇન્ડેક્સ એવું કહે છે, ઇન્ડિયાની અંદરમાં રોજ 86,000 બાળકોનો જન્મ થાય છે પર ડે. આ એક સામાન્ય અંદાજ હતી, ઘણી લોકો આ સફારી નામના મેગેઝીનમાં આવા બધા ફિગર બતાવતા હોય છે કે હિન્દુસ્તાનમાં રોજના 86,000 બાળકો, 86,000 બાળકો જન્મ લેતા હોય છે. પણ એવા પણ માતા પિતા છે કે જેની પાસે બધું જ હોવા છતાં સંતાનનું સુખ નથી, અને ઘણા એવા પણ છે કે જેની પાસે સંતાન સુખ છે એ સિવાયનું કોઈ સુખ નથી. ગરીબ છે, ચિત્રે હાલ છે, ખાવાના ફાંફા છે, ઘરની અંદરમાં બધા જ વાસણો અને ડબ્બા ખાલી પડેલા છે. આજે તો કદાચ માણ બાળ પેટ ભર્યું, આવતીકાલે પેટ કેવી રીતે ભરાશે એની પણ બહુ મોટી મૂંઝવણ છે. એટલે ઘણી ગરીબ સ્ત્રીઓ એવી છે કે સંતાન પોષી શકતા નથી, માટે રોડ ઉપર રખડતા મૂકીને નીકળી જતી હોય છે. નથી એવા કિસ્સા તમે વાંચ્યા હોય, કોઈ બગીચામાં રોડની ફૂટપાથ ઉપર અથવા તો કોઈ વસ્ત્ર, કોઈ ઝાડ નીચે વસ્ત્રની અંદરમાં લપેટેલો અનાથ બાળક બન્યો. દર અઠવાડિયે 15 દિવસે આવા એકાદ કિસ્સો મીડિયાની અંદરમાં ચમકતો હોય છે, ન્યૂઝપેપરની અંદરમાં આ હેડલાઇન કે અંદરના ભાગની અંદરમાં આવા સમાચાર રોજ બરોજ છપાતા હોય છે. અથવા તો નિસંતાનપણાના કારણે કોઈ સ્ત્રી મેટર્નિટી હોમની અંદરમાં જઈ અને તાજા જન્મેલા નવજાત બાળકને ઉપાડીને ભાગી જતી હોય છે. કેટલી કોન્ટ્રાવર્સી છે, એક બાળક માટે ઝૂરે છે, ઝંખે છે, અને એકને બાળક વધુ પડતા થાય છે માટે એબોર્શન કરાવી દે છે, અથવા તો જન્મ લીધા પછી તાત્કાલિક એને મૂકી દેવામાં આવે છે. એમાં માનો દીકરીનો જન્મ થયો, કોણ દીકરીને સંભાળે, કોણ પાલન પોષણ કરે. આજે ભણેલા ગણેલા શિક્ષિત અને કહેવાતા શિક્ષિત માણસોના મનમાં પણ કેવા પ્રકારના કુવિકલ્પો ચાલતા હોય છે, કે ઘરની અંદરમાં એક દીકરી ઓલરેડી છે, હવે નથી જોઈતી, જન્મ થઈ ગયો છે એટલે મૂકી દો, ત્યજી દો, અનાથ આશ્રમની અંદરમાં જઈને મૂકી દો. ઘણા તો એવા કિસ્સા બને છે કે અનાથ આશ્રમના દરવાજાની બહાર રાતના સમયની અંદરમાં ગુપચુપ, ખબર ન પડે એવી રીતે સંતાનને મૂકીને ચાલી જતા હોય છે. સવારે જ્યારે વોચમેન દરવાજો ખોલે
अथवा तो रड़ता बालकनो अवाज खबर पड़े त्यारे ख्याल आवे छे कि कोई कोई माता कोई के अथवा तो कोई मजबूर माता आ संतान ने अहीं मूकीने गई छे। त्यारे मन विचारे चढ़ी जाए केटली बधी विरोधाभास देखाय छे, केटलो बधो विरोधाभास, केटली कॉन्ट्रावर्सी। एक बाजु दीकरानी जंखना छे अने एक बाजु दीकरा थाय छे तो एने मूकी देवानी अंदरमां आवे छे, त्यजी देवानी अंदरमां आवे छे। पुत्रना चार प्रकार छे ए तो आपणे जाणवुं छे, पण एनी पहेला जाणवुं छे कि एक जग्याए संतान नथी मळता तो लोको आँखमांथी आंसू पाड़े छे, अने एक जग्याए संतान भूलमां रही जाय छे तो एना एबोर्शनना भयंकर कक्षाना पाप करवामां आवे छे। काले कीधेलू हतुं ने कि जैन शासननी अंदरमां, जैन धर्मनी अंदरमां, चलो बीजा बधानी वात छोड़ो, बीजे बधे तो खूब चालतुं हशे, पण आटला उच्च प्रकारना धर्मना क्षेत्रनी अंदरमां आव्या पछी मैं एवी पण श्राविक आवो जोई छे चातुर्मास दरमियान परिचयनी अंदरमां आवे, शेष कालमां परिचयनी अंदरमां आवे, प्रवचनोमां आवता होय, परमात्मानी पूजा करता होय, स्नातर पूजा भणावता होय, वारे तेवारे तपस्याओ करता होय, एवी स्त्रीओ ज्यारे प्रायश्चित लेवा माटे आवे, गुरुदेव एक वार बे वार एबोर्शन करावी देवामां आव्युं। बेन तमे एबोर्शन करावी, पंचेन्द्रिय जीवनी तमे हत्या करी, तमे माना माटे डाकण बनी गया, शु करू साहेब। ए वक्ते परिवार नो आग्रह अथवा तो मारी भूल अथवा तो अमे एवा बधा घणा घणा रीजनो होय छे, कोईनी मजबूरी होय छे, कोईने कई पण कारणो होय छे, पण मानो न मानो एबोर्शनना पाप एटले आपघात अने गर्भपात वर्तमान समयनी अंदरमां खूब वधेला छे। तमे नहीं मानी शको पण विश्वनी अंदरमां दर 40 सेकंडे एक मानस आपघात करे छे, एवरी 40 सेकंडे। आ फिगर छे बधा हिंदुस्तान गवर्नमेंट तरफ थी बहार पड़ेला आ बधा फिगरो छे। विश्वनी अंदरमां पूरा विश्वमां अत्यारे जेटलू विश्व देखाय छे एमां जेटली 40 मिनिट पसार थई एटले एक मानस आपघातना किस्सा आपघात करतो होय छे। ગઈકાલના પેપરની અંદરમાં મેં 4 કિસ્સા વાંચ્યા જેને સુસાઇડ કર્યા છે, કોઈને કોઈ નાના મોટા કારણોસર, માત્ર મુંબઈની વાત કરું છું, આ તો જેટલા ફિગર બહાર આવ્યા છે એની વાત છે। અને વર્ષે દાડે વર્ષની અંદરમાં 8 લાખ આપઘાત થતા હોય છે। વિક્રમ ઈસવીસન 2011 થી લગાવી અને 2015 વચ્ચેની અંદરમાં 40,000 ટીનેજર્સોએ આપઘાત કર્યા, 40,000, અને એકલા 2015ની અંદરમાં એટલે 2015ની અંદરમાં 8,934 લોકોએ આપઘાત કર્યા। વિચારજો તમે, આ આ યુવાન ઉંમર છે, ટીનેજર્સ છે, દુનિયામાંથી ચાલી જવું છે। આ તો મેં તમને આપઘાતના કિસ્સા બતાવ્યા, હવે તમને એબોર્શનના કિસ્સા બતાવું। સાંભળીને મોડામાંથી અરેરાટી બહાર પડી જશે, એ બાલક છે, માના પેટની અંદરમાં વિશ્વાસથી સૂતેલો છે, કુમરું બાલક છે, હજી નવા નવા અંગ ઉપાંગો બનેલા છે, કુમરું માથું છે, નાનકડા કાન છે, નાનકડી આંખ છે, બે નાનકડા હાથ હવાની અંદરમાં હલતા હોય છે, બે નાનકડા પગ રહેલા હોય છે, કેવું નિષ્પાપ અને નિર્દોષ બાલક હોય છે। પરંતુ માં જ્યારે ડાકર બનતી હોય છે, કોઈ પણ કારણસર બનતી હોય છે, અને પછી જે રીતે ડોક્ટર ક્રૂર પદ્ધતિ દ્વારા જેનો ખાત્મો બોલાવવાની અંદરમાં આવે છે, નાનકડી ફિલ્મ છે, ક્યાંકથી જોઈ લેજો, બહુ વર્ષો પહેલા એક શાવકે મને બતાવેલી હતી, જોઈ ન શકાય, જોયા પછી ખાવાનું પણ મન ન થાય, કેવી રીબાવી રીબાવીને ટુકડા કરી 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 અને બાળકને અંદરમાં ખતમ કરવાની અંદરમાં આવે છે। અને વાંચી ન શકાય એવા ફિગરો છે, વર્ષે દાડે 4 કરોડ માણસો, 4 કરોડ ગર્ભપાત થતા હોય છે વિશ્વની અંદરમાં, અને એમાંથી હિન્દુસ્તાનની અંદરમાં દર વર્ષે 40 લાખ ગર્ભપાત થતા હોય છે, 40 લાખ એબોર્શન। હવે વિચારો, આ જેને એબોર્શન કરાવ્યું છે આવનારા ભવની અંદરમાં શું હાલત થવાની છે, કારણ કે તિસલા માતાએ જ્યારે કલ્પાંત કર્યો, વિલાપ કર્યો, મારો દીકરો ગયો, પ્રભુ માવી સ્થિર થઈ ગયેલા હતા, જે આપણે ગઈકાલે ઘટના જોઈ, માવી પ્રભુ સ્થિર થઈ ગયા પછી તિસલા માતા જે સંવાદ કરે છે એમાં અલગ અલગ વસ્તુઓ બોલે છે કે મારો આવો ઉત્તમ પુત્ર કેમ મરી ગયો, કેમ ગરી ગયો, હડે મેસે ગબ્બે, મરે મેસે ગબ્બે, ચુએ મેસે ગબ્બે, ગલીએ મેસે ગબ્બે, આ બધું કેમ થયું? તો કે ગયા ભૂમિની અંદરમાં મેં માકડ જૂ માર્યા હશે, ખટમલ કુંભ ખતમ કરા હોગા, બાગ બગીચે કા વિનાશ કરા હોગા, કહી પર આગ લગાઈ હોગી, સરોવર સુખા દિયા ગયા હોગા, પેડ કો કાટ લિયા હોગા, કોઈ પંખી કે ઘોસલે કો ખતમ કરા હોગા। આવા બધા કારણોની સાથે એક કારણ એવું બતાવ્યું છે કે મેં ગયા ભૂમિની અંદરમાં
गर्भपात कराव्यो हशे, एबोर्शन कराव्यो हशे, मैं मारा पेटनी अंदर मां रहेला बालकने खतम करी नाखेलो हशे। महाभयंकर पाप छे आ गर्भपातम। अगर आ प्रवचन सांभळनारा कोईए पण पोताना जीवन में कोई पण कारणसर मजबूरी हो तो मजबूरी अने कारण हो तो कारण जे पण गणो जो अगर करेलू होय तो प्लीज कोई पण गुरु भगवंत पासे जई तमने जे पण गुरु पर विश्वास होय तमने जेनी ऊपर आस्था होय एमनी पासे जई रड़ती आके कही दो गुरुदेव ने कि साहेब आ भयंकर कक्षा नु पाप थई गयुं छे अमने एनु प्रायश्चित आपी दो वरना आवनारा भवनी अंदर मां रड़ी रड़ी ने माथा पटकशो रड़ी रड़ी ने दीवार साथे माथू अपारशो विश्वभरना दुनियाना तंत्र मंत्र जंत्र पीर बाबा फकीर अने दोरा धागा बधुज करशो संतान नहीं थाय कूक खाली रहेवानी बधा ने त्या रमता बालकोने जोई अने अंतरमांथी परेशानी थवानी एवी परेशानी थवानी के तमे जोई पण नहीं सको। एक आगम ग्रंथोनी अंदर में एक नानकड़ी कथा आवे छे, बहु नानकड़ी कथा छे। प्रभु पर महावीर नु जारे समवसन मंडायेलू हतुं अने क्यारेक क्यारेक समवसन नी अंदर में कोई देवी देवताओ प्रभु नी समक्ष नृत्य भक्ति करता होय छे। प्रभु ने पूछे छे, प्रभु हा पण नथी पाड़ता ना पण नथी पाड़ता? हा पाड़े तो शिष्यों ने स्वाध्याय नो व्याघात थाय अने ना पाड़े पेला देवी देवता ने भक्ति नी अंतर में अंतराय उभो थाय। एमा एक देवी भवनपति व्यंतर निकाय नी एक देवी परमात्मा नी समक्ष एक नृत्य नाटिका रजू करी बस भक्ति भाव थी भरेली हती अने नाटक नी अंदर मां एने बधा ज पात्रों बाल रूपना बनाव्या। बालक नाना नाना बालको नाना नाना छोकराओ आ बधा रूपो विकूरव्या अने कंईक अलग रीते नानकड़ा बालको साथेनुं आ नृत्य कर्युं। एटले पछी गुरु गौतम स्वामीजी, मैं तमने कीधुं ने प्रभु तो निखालस हता, गौतम स्वामीजी एमने जोयुं नथी अने प्रभु ने सीधुं पूछ्युं नथी। आ एक ज एवा भगवान गणधर हता कि जे प्रभुनी साथे पर्याय वध्यो, संयम पर्याय वध्यो, उम्र वधी एम प्रभुनी साथे वधु ने वधु बोलता गया, वधु ने वधु वातचीत करता गया। कारण के गौतम स्वामीजी निखालस तीर्थ छे। हवे एमने परमात्मा ने पूछ्युं, प्रभु आ देवी देवताओं हमणां जे नृत्य कर्युं, नाटिका करी, बहु सरस भक्ति भाव बताव्यो, प्रभु आटला बधा बालको साथे केम नृत्य कर्युं? पहेली वार आवुं जोयुं कि आटला बधा नानकड़ा बालकोना पात्र साथे नृत्य करवानुं मन थयुं, केम आवुं थयुं? एटले प्रभुए कीधुं के आ देवी गया भवनी अंदरमां पाशनाथ भगवानी परंपरानी अंदरमां साध्वीजी हती अने सभाने पण लाग्युं के कंईक जाणवा जेवुं छे, सांभळवा जेवुं छे। एटले प्रभुए एना जवाबनी अंदरमां आ कथा बतावी छे के गया भवनी अंदरमां आ देवीजीए जे नृत्य कर्युं ने, भवनपतिनी देवी એ ગયા ભવની અંદરમાં સાધ્વી હતી, દીક્ષા લીધેલી હતી। દીક્ષા લીધા પછી એક દિવસ એવો વિચાર આવ્યો, અહીં હું પણ સંસારમાં હોત તો મને કેવા બધા બાલકો હોત, કેવા નાના નાના બાલકો રહેલા હોત અને એને બાલકો બહુ ગમવા મળે। એટલે શું કરે, પોતાની ગોચરીમાંથી ગોચરી વોરી અને પીપરમીર ચોકલેટ મીઠાઈના ટુકડા બધા બાલકોને ભેગા કરે અને બધાને ખાવાનું આપે। ગુરુ કે આવું આપણાથી ન કરાય, ગુરુદેવ મને બાલકો બહુ ગમે છે, બસ મને બાલકો ઉપર બહુ પ્રેમ છે, હું આજે સંસારમાં હોત તો મને પણ આવા બે ચાર બાલકો હોત, બસ મને બાલકોને ભેગા કરવા દો ને। ગુરુ કે બેસાડો, ધર્મ સમજાવો, બાલકોને તમે પ્રેમથી વાતો ચીતો કરો, પણ આવું બધું ન કરી શકાય, આપણને શોભે નહીં। પણ ન માન્યા, એમનાથી રેવાયું નહીં, બસ બાલકની ઝંખના, બાલકની ઈચ્છા, નાના બાલક સાથે રમવાનું બહુ મન થાય અને સંયમ સારું પાડ્યું। ઉત્તમ સાધ્વીજી હતા, સુંદર મજાનું સંયમ જીવનનું પાલન કર્યું, પણ એક આ નાનકડી વિરાધના કરી લીધી અને એના કારણે શું થયું, વૈમાનિકના બદલે ભવનપતિ નિકાયની અંદરમાં દેવી તરીકે જન્મ્યા, દેવી તરીકે બન્યા, એ તો વાત બરોબર હતી, પરંતુ અહીંયા આવ્યા પછી પણ એ બાલકનો મોહ, બાલકની ઝંખના અટકી નથી, એટલે એને મારી સમક્ષ આ બધા બાલકો સાથે, એટલે ભગવાને કીધું કે આ દેવીનું નામ છે બહુપુત્રિકા દેવી, આનું નામ જ પડી ગયું બહુપુત્રિકા દેવી। આ આગમ ગ્રંથની અંદરમાં બતાવેલો આ કિસ્સો રહેલો છે। હવે વિચારજો, એક બાલકની ઝંખના જો આ હદે વસશે અને આવતા ભવની અંદરમાં કૂક ખાલી રહેશે, કેમ રહેશે? આ ભવની અંદરમાં કરેલા સુસાઇડ, આ ભવની અંદરમાં કરેલા એબોર્શન, આ ભવની અંદરમાં કરેલા આવા ભયંકર કક્ષાના પાપ, અને પાપ એટલા ભયંકર થવાના છે કે સંતાન થતા હતા અને તમે ન કર્યા, એને અટકાવી નાખ્યા। એક અપેક્ષાએ જોવું, તમને કહું કે સંતાન તમને થતા હતા પણ હવે વધારે કોણ રાખે, વધારે કોણ સાચવે, વન ચાઇલ્ડ પોલિસી અથવા તો નો કિડ્સ પોલિસી, આપણે સંતાન જોઈતા જ નથી, વધુ સંતાન શેના માટે કરવાના? તમે હજી જોવો ને, થોડા વર્ષો પહેલા, 50 વર્ષ પહેલા જાઓ, બહુ બહુ લાંબા દૂર જવાની જરૂર નથી,
बहुत ज्यादा लंबे दूर तक जाने की बात नहीं है, सिर्फ 50 साल पहले का इतिहास तलाशो। अपना दादा दादियों ने पांच पांच दीकरा, सात सात दीकरा, 11-11 दीकरा वाला धरावनारा पण माता पिता छे। एक मां अने एक पिता, 11 संतान, 7 संतान, 8 संतान, सगी सात सात बहनों वाली साविकाओं ने ऊपर ओळखू छू के जेमने पोतानी सगी सात बहन छे, पोते आठमी बहन छे अने ऊपर एक वरी पाछो नवमो भाई छे। 9 संतान एक ज माता पिता ने हवे आ जमानामां जोवा माटे मले। एकमा थाकी जाए, एकमा कंटारी जाए, एकनी अंदर मा बस संतोष मानी लीधो। भाई तमे जैन कुलनी अंदर मा आवनारा बालकने अटकावी रह्यो छो, हूँ साधु छू, मारथी एम न कहेवाय के तमे तमारा संसारोना विषयना सेवन वधारे करो, नो बिल्कुल नहीं। पण तमे जो अमुक प्रकारना साधनों वापरीने तमे जो संतानोने अटकावानी कोशिश करता हो, ब्रह्मचर्यनुं पालन न करता हो, विषयोना सेवन तो बे रोकटोक चालता होय छे, बेफाम रीते विषयोना सेवनो चालता होय, रंग रागना जलसा अने रंग रागनी मोटी मोटी वातो चालती होय, अने तमे कही दो नहीं संतान नहीं पोसाय, खर्चा बहु थई जाय छे, एज्युकेशन मोंघू थई जाय छे, तो शुं काम जरूर छे तमारे एटली मोंघी स्कूलमां बालकोने मूकवानी। बालकमां स्किल हशे, बालकमां होशियारी हशे, बालकनी अंदरमां अगर जो होशियारी छे, अंदरमां पावर छे, तो कोई पण स्कूलनी अंदरमां भणीने बालक आगळ आवी शके छे। हुं तमने मारी पोतानी वात बताऊं, हूँ जे प्रवचन आपू छू पद्मबोधि विजय, कोई अभिमान माटे नथी बतावतो, प्लीज बिल्कुल नम्र बनीने तमने एक वात बतावा माटे मागू छू। ने जारे दीक्षा लीधी त्यारे मारी उम्र हती मात्र 9 वर्षनी, 9 वर्ष परिपूर्ण थई गयेला, 10मा वर्षनी शरूआत थयेली हती, अने 9 वर्षनी उमरनी सुधीनी अंदरमां मैं खाली स्कूलमां 3 स्टैंडर्ड नुं शिक्षण लीधेलू छे, એ પણ ગુજરાતી મીડિયમમાં। એ પણ અમારી નડિયાદ ગામની અંદરમાં શારદા વિદ્યા મંદિર નામની એક સ્કૂલ હતી, એ સ્કૂલમાં અમે ભણતા હતા। મને યાદ છે કોઈ આવી સ્કૂલ બેગ હતી નહીં, કોઈ આવી સ્કૂલ બસ હતી નહીં, કોઈ આવી રીતે મમ્મીઓ થેલા લઈને અમને બહાર મૂકવા માટે નથી આવતી, કોઈ આવા વોટર બેગ હતા નહીં, અમને લેવા માટે ટેડાગર બાઈ આવતી હતી, એકસાથે 10-15 છોકરાઓને સાથે લઈ જાય, ચાલીને અમારે સ્કૂલની અંદરમાં જવાનું, કોઈ સ્કૂલ બેગ હતી નહીં। પપ્પાના જૂના ફાટેલા પેન્ટ અથવા તો મમ્મીની જૂની ફાટેલી સાડી હોય, એ 2-4 સાડીને ભેગી કરીને એક થેલી બનાવવામાં આવતા હતા, અને એ થેલીની અંદરમાં અમે લોકો પુસ્તકો મૂકીને જતા હતા સ્કૂલના। હજી મને યાદ છે, કોઈ સ્કૂલનું જાજુ શિક્ષણ લીધું નથી, પરંતુ આજે અભિમાન માટે નથી કહેતો, એક ઘમંડ કરવા નથી કહેતો, તમને બતાવું છું માતા પિતાઓને, ઘેલા માતા પિતાઓને, આજે મને કોઈ એમ કહી દે કે સાહેબ તમારે ફલાણા સબ્જેક્ટ ઉપર 1 કલાક 2 કલાક 3 કલાક બોલવાનું છે, હું એને કહી દઉં મને ખાલી કલાકનો સમય આપો, બસ કલાકની અંદરમાં હું મારું આખું હોમવર્ક કરી અને તમે મને જે વિષય આપશો એ વિષય ઉપર હું ધારાબદ્ધ રીતે 2 કલાક 3 કલાક 2.5 કલાક બોલવા તૈયાર છું। ગઈકાલે અહીંયા ગુંદેચા ગાર્ડનની અંદરમાં દીક્ષા મહોત્સવ ચાલે છે, 14 વર્ષની 15 વર્ષની એક દીકરી છે રીતિ, જે મારા બેન મારસાએ પરાગ્રસાસીજી મારસાની પાસે દીક્ષા લેવાની છે, એના મહોત્સવ માટે અમે અહીં આવ્યા છીએ। ગઈકાલે રજવાડી ત્યાગની યશોગાથાનો એક ભવ્ય કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદરમાં ગઈકાલે હું ધારાબદ્ધ રીતે 2.5 કલાક બોલ્યો છું, કોઈ અભિમાન નથી કરતો, હું બોલ્યો એટલે મને પરમાત્માની કૃપાથી બોલાવ્યું છે, ગુરુદેવના આશીર્વાદથી બોલાવ્યું છે, હું નથી બોલ્યો, ગુરુએ મને બોલાવડાવ્યું છે। પરંતુ હું જયારે એમ કહું છું ને કે હું જયારે 3 સ્ટાન્ડર્ડ ભણ્યો, કોઈ સાચું ના માને, ગુરુદેવ કેવી રીતે હોઈ શકે, આ ભણ્યા નથી તો પછી આ બધું આપણે આવડ્યું કેવી રીતે, બસ હું એને એ જ શીખવાડું છું, બાળકમાં અગર સ્કિલ છે, બાળકને અગર આગળ વધવું છે, તમારા સંતાનને અગર જીવનની અંદરમાં કંઈક હાંસલ કરી બતાવવું છે, કુછ કરકે દિખાના હૈ, આપ કોઈ ભી સ્કૂલ મેં પઢાવો, બાળક આપકા સંતાન આગે બઢેગા, જરૂર બઢેગા। પણ આજના બાળકોને વિદેશી ભાષામાં ભણાવવાનું એટલે એટલું બધું મન છે ને એનું કંટાળી જાય છે, ઘરમાં ભાષા અલગ બોલાય છે, બાર બાળકો સાથે રમવા માટે જાય ત્યારે અલગ ભાષા બોલાય છે, સ્કૂલની અંદરમાં ભાષા અલગ બોલાય છે, એટલે આ બધી ભાષાનું ટ્રાન્સલેશન કરવાની અંદરમાં એટલા બધા જ્ઞાન તંતુઓ ખર્ચાઈ જાય છે કે બાળકને પોતાનો સ્વતઃ વિચાર હવે રહ્યો જ નથી। કેમ આજના કાળની અંદરમાં એવા તેજસ્વી, એવા જબરજસ્ત પ્રવક્તા કે એવા હોશિયાર બાળકો કેમ જોવા નથી મળતા? ભણેલા ગણેલા લોકોને પણ છે, તમે માઇક ઉપર ઉભા કરો, સ્ટેજ ફીવર નડે છે, બોલી નથી શકતા, કેમ? કારણ કે માતૃભાષામાં બોલી નથી શક્યા। હવે કેમ આવું બધું થયું? બસ એક જ દીકરો છે, એને સારામાં સારી સ્કૂલમાં ભણાવો, મોંઘી ડાઢ સ્કૂલની અંદરમાં ભણાવો, જેની 10-10 લાખ અને 12-12 લાખ ફી છે એવી સ્કૂલની અંદરમાં ભણાવવાનો, પછી ટ્યુશનની ફી અલગ, સ્કૂલ બસની ફી અલગ,
एक ज बालक ऊपर दस संतान जेटलो खर्चो करो छो, एना करता घर में चार संतान लावी अने देश ने समृद्ध बनावो, राष्ट्र ने समृद्ध बनावो, जैन शासन ने समृद्ध बनावो, जैन समाज ने समृद्ध बनावो। अने याद रखो, आपणे जैनो नोट बैंक छे, आपणी पासे वोट बैंक नथी। केम आपणे आ शत्रुंजय माटे रेलीओ काढवी पड़ी? केम आपणे समय शिखर माटे आटला बधा लोही उकारा करवा पड्या? ताकत छे कोई विधर्मी नी कोई कोई मस्जिद ने हाथ लगाड़ी सके? कोई इने एना धर्मस्थान नी साथे कोई खेलवाड़ करी सके? कारण के गवर्नमेंट एनु ध्यान राखे छे, कारण के गवर्नमेंट ने वोट जोईए छे, नोट तो क्यांथी लई लेवानो छे? एने कौभाड़ करता वार नहीं लगे। एक बार सत्ता ऊपर आया पछी एने नोटना तो ढगला थवाना छे, एने एक बार सत्ता ऊपर आवा माटे वोट जोईए छे। जैनों नी पासे वोट बैंक छे, केटली सीट आपणने मळी राजकारण नी अंदर मां जोई लो, तपासी लो केटली सीट मळी। गुजरात नी चूंटणी हमणा गई, केटला जैन अंदर माथी चूंटाया, अने चूंटाला चूंटायेला जैनोए पण आपणो शुं भलीवार करी बताव्यो, શું આપણો સક્કરવાર કરી બતાવ્યો? આપણા જ ચૂંટાયેલા જૈન મંત્રીઓ છે, ગૃહમંત્રીના પોસ્ટ ઉપર પહોંચેલા છે, જૈનોના બહુમાન લઈને બેઠેલા છે, જૈન તરીકેની આઈડેન્ટિટી ગણાવતા હોય છે, મહાત્માઓની પાસે જતા પણ આવતા પણ હોય છે, વારે તહેવારે ઉપધાન જેવા પ્રસંગોની અંદરમાં બહુમાન સ્વીકારતા પણ હોય છે, શું એને હૃદયની અંદરમાં એમ ન થાય કે જૈન છું, જૈન મંત્રી છું, જૈનોના સન્માન લીધેલા છે, જૈનોએ વિશ્વાસથી મને વોટ આપેલા છે, તો મારે આ શત્રુંજયની સુરક્ષા મારે કરવાની હોય? એ કહી દે જાહેરની અંદરમાં, જૈનો નિશ્ચિત બનીને સુઈ જાઉં, આરામથી સુઈ જાઉં, હું જાગતો છું ત્યાં સુધી કોઈની તાકાત નથી કે શત્રુંજય તીર્થને ઊની આંચ આવી શકે। તમે કોઈ ચિંતા નહીં કરો, હું બેઠો છું ને તમારા વતી, તમે મને ચૂંટીને મોકલ્યો છે, હવે જવાબદારી મારી છે, તમે બિલકુલ નિશ્ચિંત બનીને સુઈ જાઓ, કોઈ એવું કરવામાં નથી આવતા। પણ કેમ આવું કેમ થયું? કારણ કે આપણી પાસે નોટ છે, આપણી પાસે વોટ નથી। અને વોટ કેમ નથી? કારણ કે સંખ્યા આપણી ઘટતી ગઈ। શ્રીમંત પરિવારની અંદરમાં મોટા મોટા બંગલાઓની અંદરમાં મકાનો ખાલી ખમ આમ સ્મશાન જેવા જોવા માટે મળે। મોટા મોટા મહાલયો છે, પાંચ પાંચ બેડરૂમ, છ છ બેડરૂમ એવા પાછા ડુપ્લેક્સ ફ્લેટ, અને ઘરની અંદરમાં જોવો તો કોણ? મમ્મી પપ્પા અને દીકરી, અથવા તો મમ્મી પપ્પા અને દીકરો। હવે એમાંથી દીકરોને પાસે પૈસા ચીકાડે છે પિતાની પાસે, અને ઘેલછાવાળા માતા પિતા છે, હવે દીકરાને ભણવા માટે મોકલી આપ્યો એબ્રોડ, અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા અને એવી જગ્યાએ ભણવા મોકલી આપ્યો। એટલે આટલા મોટા મહાલયની અંદરમાં હવે કોણ ઘરની અંદરમાં રહ્યું? મમ્મી અને પપ્પા। હવે ખાલીપો પૂરવા માટે ઘરમાં પાંચ પાંચ નોકર રાખશે, ચાર ચાર નોકર રાખશે। એવા જૈન પરિવાર મેં જૂ સ્કીમની અંદરમાં, મરીન ડ્રાઈવની અંદરમાં અને વાલકેશ્વરની અંદરમાં જોયા છે। ઘરની અંદરમાં રહેનારા સદસ્ય છે ચાર, અને ઘરની અંદરમાં નોકર છે સાત, આઠ, દસ નોકરોનો સ્ટાફ પણ મેં ઘરની અંદરમાં જોયો છે। હવે દસ નોકરનો પગાર ગણી લો, દસ નોકરના બીજા ખર્ચા ગણી લો, સામે ઘરની અંદરમાં એટલી બધી કાર રાખવાની અંદરમાં આવે છે, આ બધા ઓછા કરી અને ઘરમાં બે સંતાન વધારે વધારો ને, તમને જ કામ લાગશે। આવતીકાલે એક જ દીકરો છે, એક્સિડન્ટ થયો, ખતમ થઈ ગયો, તમારો વંશવેલો ખતમ થઈ ગયો। ચલો, આ અંગેની પીડાની ઘણી ઘણી વાતો છે, મારે બતાવી છે। જ્યારે ગૌતમ સ્વામીજી આ સંતાનનો એક સવાલ ઉપાડ્યો છે, તો એની સામે આપણે વિચારવું પડશે કે જૈનોનું અસ્તિત્વ પણ જોખમની અંદરમાં આવવાનું છે। આજે પારસી કોમ એવી જજુમે છે સંખ્યા વધારવા માટે, પણ હવે વધતી નથી। કદાચ એ કોમને એમ લાગે છે કે અમારું અસ્તિત્વ મટી જવાનું એમ। જૈનો, તમને પણ કહું છું કે આપણું અસ્તિત્વ જોખમની અંદરમાં આવ્યું છે। આપણે કદાચ હવે આવનારા સમયની અંદરમાં કેટલા લાખોમાં નહીં, કેટલા હજારોમાં આવીશું, એ સવાલ આવશે। ચલો, એ અંગેની બીજી વિશેષ વિચારણા આપણે આવતીકાલે કરીશું। એ જ મંગલકામના મંગલ ભાવના, જેનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાવ્યું હોય તો મિચ્છામી દુક્કડમ।